ભગવાન વિષ્ણુના વૈકુંઠમાં જય અને વિજય નામના 2 દ્વારપાળો હતા। એક દિવસ બ્રહ્માના 4 પુત્રો સનક, સનાતન, સનંદન અને સનતકુમાર ભગવાન વિષ્ણુને મળવા આવ્યા। નાના બાળકો જેવા દેખાતા આ સંકાદિક મુનિઓને જય વિજયે વૈકુંઠમાં ના જવા દીધા। આથી સંકાદિક મુનિઓએ જય વિજયને શ્રાપ આપ્યો કે તેઓ એમની દેવી શક્તિ ગુમાવીને સાધારણ મનુષ્ય તરીકે પૃથ્વી પર જન્મ લેશે। જ્યારે ભગવાન વિષ્ણુને આ વાતની ખબર પડી ત્યારે તેમણે કહ્યું કે સંકાદિક મુનિઓનો શ્રાપ મિથ્યા તો ના કરી શકાય, પણ કાં તો જય વિજયે વિષ્ણુના ભક્તો તરીકે 7 જન્મ લેવા પડશે અથવા તો વિષ્ણુના શત્રુ તરીકે 3 જન્મ લેવા પડશે અને ત્યારબાદ ફરી તેમને વૈકુંઠમાં સ્થાન મળશે। જય વિજય 7 જન્મ સુધી રાહ જોવા માંગતા નહોતા, એટલે તેમણે વિષ્ણુના શત્રુ તરીકે જન્મવાનું પસંદ કર્યું। એટલે પહેલા જન્મમાં તેઓ હિરણ્યકશ્યપ અને હિરણાક્ષ તરીકે, બીજા જન્મમાં રાવણ અને કુંભકર્ણ તરીકે અને ત્રીજા જન્મમાં દંતવક્ર અને શિશુપાળ તરીકે જન્મ્યા અને 3 જન્મો બાદ સંકાદિક મુનિઓના શ્રાપમાંથી મુક્તિ પામી ફરીથી વૈકુંઠમાં સ્થાન પામ્યા। હિન્દુ ધર્મની આવી અવનવી વાતો જાણતા રહેવા વિડીયો લાઇક કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરો।